अध्यात्म सार ग्रंथ पर आधारित बे प्रवचन के एक आदमी ने कहा तो सौ ने लाभ लेवा विनंती। जय जिनेन्द्र प्रकाश हो प्रणाम दर्शन नमो अरिहंताणम नमो सिद्धाणम नमो आयरियाणम नमो वज्जायाणम नमो लोए सवसाहूणम। एषो पंच नमुक्कारो सवपावपणासनो मंगलाणं च सव्वेसिं पडमं हवै मंगलम्। ओंकार बिंदुं च संयुक्तं नित्यं ध्यायन्ति योगिनः कामदं मोक्षदं चैव ओंकाराय नमो नमः। अग्नानतिमिरन्धानां ज्ञानञ्जनशलाखया नेत्र उन्मीलितं येन तस्मै श्री गुरवे नमः। सर्वारिष्ट प्रणाशाय सर्वाभीष्टार्थदायिने सर्वलब्धि निधानाय श्री गौतम स्वामिने नमः। अंगूठे अमृत वसे लब्धि तणा भंडार श्री गुरु गौतम समरिये वांछित फल दाता। अनंत उपकारी अनंत ज्ञानी तीर्थंकर परमात्मा ना आ शासन काल नी अंदर आपणे सौ ज्यारे नवपतजी नी आंबिल नी ओळी नी आराधना सौ कोई करी रह्या छीए अने ए नवपतजी नी साधना ना त्रीजा दिवसे आप सौ खूब बहोळी संख्या मां त्यां आंबिल तप नी साधना आराधना तपस्या आदि बधाज करी रह्या छो ए खूब अनुमोदनीय छे। अने आ इंबिल तप कठोर मां कठोर अपना जे कर्मो छे एने तोड़वा मां समर्थ बनशे ज एमा बे मत नथी। तो तपनी साथे जप ई पण एटलुं जरूरी छे अने आ तप जपनी साथे अगर वाणी अगर परमात्मानी मळी जाय अने एना आधारे आपणे जो चिंतन मननी धारामां आगळ वधी जईए तो ज्ञानीओ कहे छे एक स्टेप हजी आपणे आगळ वधी शकीशुं आपणा आत्माना कल्याण माटे। अने ते निमित्ते अनेक एवा ज्ञानी पुरुषो थया छे अने ई बधा ज ज्ञानी पुरुषोए लगभग सरखी ज वातो करी छे। ध्येय एमनु पेटर्न एनी शैली ए कदाच जुदी जुदी होई शके परंतु ए बधाएनो सार तो एक ज छे के आपणे कई रीते वैराग्यवंत बनीए कई रीते आ संसार सागर पार उतरवा माटे आपणे केटला तैयार छीए अने केटली तैयारीओ आपणने करवानी छे ए ज बधी ज वातो बधा ज ज्ञानी भगवंतोए करी छे। पण तकलीफ शुं छे क्या अटकीए छीए अने वोट आर ध ग्रजीस जे आपणने नड़े छे એ બધાની વાતો બધાની પેટર્ન જુદી હોઈ શકે પણ નિકટમાં આપણા થઈ ગયેલા ઉપકારી એવા મહોપાધ્યાય યશો વિજયજી મહારાજની જો વાત લઈએ તો યશો વિજયજી મહારાજ એક એવી હસ્તી આપણા જીન શાસનની અંદર થઈ યશો વિજયજી અને વિનય વિજયજી આ બેની જોડી હંમેશા રહી છે પરાપૂર્વથી રહી છે અને કીર્તિ વિજયજીના બંને શિષ્યો બંનેને બનારસની અંદર ઉચિત સરસ્વતીની સાધના કરી અને જ્ઞાન પ્રાપ્તિ ષડ દર્શન અને ન્યાયનો અભ્યાસ એમણે કર્યો હતો। ષડ દર્શન અને ન્યાયનો અભ્યાસ એ સમયની અંદર આજથી 300 વર્ષ પહેલા કરવું
गुजरात में रहनार व्यक्तिओ अहींथी आ साधुओ विहार करीने बनारस सुधी जाए अने बनारस में गंगा नदी ना किनारे बेसी त्यां ज्ञानीनी धूणी दखावे आ कई सामान्य बात नहोती। आजे कदाच आपणने आ वस्तुओ सामान्य लागती हशे के अहींयाथी बनारस शुं मोटी वात छे, एक फ्लाइट पकड़ो तरत आपणे वाराणसी पहोंची जईए, एवुं नथी। आ साधुओ छे अने एमनी ज्ञान पिपासा एटली तीव्र हती, एमनी स्मरण शक्ति अने बुद्धिनी कैपेसिटी एटली जबरदस्त कोटीनी हती। तो धनजी सूरा नामना एक जैन अग्रणी हता अने एमणे कह्युं के आपनो विहारनो जे पण बंदोबस्त होय ए हुं करीश, आपना जेटला उत्तममां उत्तम पंडितो आपने रोकवा होय एमने रोको अने आ बे साधुओने भणावो। એમની બુદ્ધિનો ક્ષયોપશમ એટલો જોરદાર જ્ઞાનનો હતો કે કોઈ પણ આફરીન પોકારી જાય કે વાહ શું વાત છે। એક જ દાખલો આવે છે, વાદ વિવાદનો જે વખતે અવસર આવ્યો હતો અને એમાં વિવાદી વ્યક્તિઓ છે ને ઘણા બધા તર્કો શોધીને લાવે હરાવવા માટે, અને આ તો યશો વિજયજી મહારાજ હતા, સાક્ષાત માં સરસ્વતીના વરદ પુત્રો હતા, જેમને 21 દિવસ બીજ મંત્રોની સાધના, જે બીજ મંત્ર ઉપર આજે સવારે હું બોલ્યો હતો, વર્ણ માતૃકાઓ ઉપર જેમણે ધ્યાનથી સાંભળ્યું હશે એમણે ખ્યાલ હશે કે શું વર્ણ માતૃકાઓની શક્તિ છે। એક એક બારાખડીના અક્ષરનો પોતાનો જ મહિમા છે, અને એ બધાયનું ક્લબ કરી અને એક એક બીજ મંત્રો તૈયાર થાય, વર્ણ માતૃકાઓને ક્લબ કરીને એક બીજ તૈયાર થાય, બીજમાંથી નામ મંત્ર તૈયાર થાય, અને ઈ બધા જ મંત્રો એનો પોતાનો જ એક પ્રભાવ છે, એમાં ક્યાંય કાનો માત્ર મીંડી ક્યાંય ભૂલ ન થાય, અને બહુ તોલીને બોલવાનું હોય છે। એ રીતે અહીં બીજ મંત્રની સાધના, ઓમકાર બીજ મંત્રની સાધના, રીમની સાધના, અરહમની સાધના, આ કેટલી વાતો આજે સવારના થઈ, અને એમાંથી જે અહીં બીજ છે, મેં પેલા પણ કહ્યું આ સારસ્વત બીજ કહેવામાં આવેલો છે, સરસ્વતી માનો બીજ મંત્ર છે, અને એ સરસ્વતી માં લલાઈત થઈને આવે, જે સાધક એની સાધના કરે એના ઉપર વરદાન આપ્યા વગર આ માં રહેતી નથી। અને નિર્મળ બુદ્ધિની દાયત્રી, દ્વાદશાંગીની અધિષ્ઠાયત્રી, તીર્થંકર પરમાત્માના કંઠની સેવા કરનારી એવા આ ભગવતી સરસ્વતી માં ગંગા નદીમાંથી પ્રગટ થાય, અને એક અદ્ભુત દ્રશ્ય મેં એક ઠેકાણે એક ચિત્ર, કાલ્પનિક ચિત્ર છે, એ મેં જોયું અને અદ્ભુત મને એ અત્યારના મળ્યું નહીં, નહીં તો અહીંયા તમને પણ દેખાડત, કે સરસ્વતી માના સાધનાની અંદર આ બંને મહાપુરુષો લીન છે, યશો વિજયજી મહારાજ, વિનય વિજયજી મહારાજ, અને ત્યાં અનુભૂત સિદ્ધ સારસ્વત સ્તોત્ર જે એની રચના યશો વિજયજી મહારાજાએ પોતે કરી છે, એ અનુભૂત સિદ્ધ સારસ્વત સ્તોત્ર તે બોલી રહ્યા છે, અને ગંગા નદીમાંથી સામે સરસ્વતી માં પ્રગટ થઈ રહ્યા છે, એક હાથે આશીર્વાદ પ્રદાન કરી રહ્યા છે, એક હાથમાં વીણા પકડી છે, અને આ રીતે ખૂબ સુંદર ચિત્ર એમણે બનાવ્યું છે। કારણ ચાર હાથ છે, બે હાથમાં વીણા પકડવાની આવે, એક હાથની અંદર વરદાન આપ્યું છે, એક હાથની અંદર ફૂલ પકડેલો છે, પુસ્તક પકડેલું છે, તો જે માળા પકડેલી છે ને એ માળા એનો હંસ પકડી લે છે। હવે માતાજીએ ગજબનો વાહન પસંદ કર્યો છે, હંસ। તમે જોયું છે ને દરેકનું આસન કમળનું હોય, વાહન જુદા જુદા હોય છે બધાને, દરેકના સિમ્બોલિક કંઈક ને કંઈક રિપ્રેઝેન્ટેટિવ હોય, અને હંસ એવો એક પક્ષી છે જે પાણી ઉપર તરી પણ શકે, જમીન પર ચાલી પણ શકે, આકાશમાં ઉડી પણ શકે, એની બુદ્ધિની વાત પૂછવા ગજબની, અને ઈ માતાજીનું વાહન છે, ઈ માતાજીની એક માળા જે આશીર્વાદ આપી રહી છે, તો માળા કોણે પકડી લીધી, હંસે પકડી લીધી છે, એવું એક દ્રશ્ય છે, અને વર માંગો એવું માતાજી કહી રહ્યા છે, અને ત્યાં જ યશો વિજયજી મહારાજ, વિનય વિજયજી મહારાજે કહ્યું ષટ દર્શનનો અમને બંનેને અભ્યાસ કરવો છે, આ ષટ દર્શનનો અભ્યાસ જો થઈ જાય તો જીન શાસનની જે ગરિમા છે, જે એનું સાહિત્ય છે, જે એનું તત્વજ્ઞાન છે, એ જગત સુધી અમે પહોંચાડી શકીશું, અને બહુ જરૂરી હતું એ સમયની અંદર, કારણ વૈદિક પરંપરા એટલી હાવી થઈ ગઈ હતી શ્રવણ પરંપરા ઉપર,
के वैदिकनी आज्ञा ज मात्र मानवानी होय अने श्रमण परंपरा नी कोई पण वातो लोकमान्य थती नहोती अने लोकमान्य क्यारे थाय कारण ते राजाशाही हती राजा बधा ज वैदिक हता लोकमान्य क्यारे थाय ज्यारे राजा श्रमण धर्म ने प्रधानता आपे आज थी 300 वर्ष पहला राजस्थान नी अंदर जैन धर्म नी हालत शुं हती तमे वांचजो क्यारे रुवाड़ा उभा थई जाय आपड़ा अने जैन साधुओं ने सेवड़ा कहेवामां आवतुं हतुं एक मेणू मारे ए लोको मेणू छे आ એ કઈ સારો શબ્દ નથી જૈન લોકોને જૈન સાધુઓને સેવડા શબ્દ કરીને બોલવામાં આવતું હતું એક ટીકા હતી પણ આ બધામાંથી મુક્ત થઈ પરંપરા તો આપણી અખંડ જ ચાલી એમાં બે મત નથી પરંતુ લોક માન્યતા જો પ્રાપ્ત કરવી હોય તો લોક હૃદયને જીતવું પડે અને એ માટે કમ્પેરેટિવ સ્ટડી કરવા માટે સામેના બધા જ દર્શનોનો અભ્યાસ જરૂરી છે અને એ દર્શનોનો અભ્યાસ કરવો હોય તો બનારસ સિવાય બીજી કોઈ યુનિવર્સિટી નહોતી એ વખતે અને એ બનારસની યુનિવર્સિટી એટલે કે ત્યાંના પંડિતો પાસે અભ્યાસ કરવા 300 વર્ષ પહેલા આ મહાપુરુષો ગયા એમણે અભ્યાસ કર્યો અને ન્યાય શિરોમણીનો પદ પ્રાપ્ત કર્યો અને એની સાથે કાલી કુર્ચાલી સરસ્વતી એટલે દાઢીવાળી મેલ વર્ઝનની અંદર કોઈને સરસ્વતી જોવી હોય તો યશો વિજયજી મહારાજ ત્યારે શામળા હતા થોડા એટલે કાલી કુર્ચાલી સરસ્વતી એનો બિરુદ એમને પ્રાપ્ત થયો આવા મહાન જ્ઞાની પુરુષ યશો વિજયજી મહારાજ ફરી પાછા જે વખતે અભ્યાસ કરીને પોતાના ક્ષેત્રોની અંદર આવે છે તે વખતે સામેના પક્ષવાળા વાદ વિવાદ કરવા માટે તૈયાર છે અને વાદ વિવાદ કરવી એ એક જાતનો એ વખતનો એક શોખ હતો લોકોનો કે કોણ પરાજિત થાય છે જોઈએ કોણ જીતે છે કોણ હારે છે કોણ હારે છે કોણ જીતે છે એ આપણે જોઈએ મેં કહ્યું ને આ વખતે જરા બધાને તમે જોશો તો અહીંયા અમારા આચાર્ય મહારાજ ને પણ એટલી જ શરદી થઈ ગઈ છે જામ અને કારણ બહાર એટલી જ ગરમી હોય અહીંયા અંદર આવીને એર કન્ડિશન ચાલુ હોય એટલે આ હાલત થવાની જ હોય બધાની એટલે જેટલા લોકો આ અપીલ કરી રહ્યા છે એ લોકોને ધન્યવાદ હા એસી લગભગ 70% વધારે તો પાણી છે શરીરમાં એને એનો ઓવરફ્લો થાય તો આ જ હાલ થવાના હોય એટલે એને કંટ્રોલમાં લાવવા કઠોળ ખાવું જરૂરી છે એ બધું શોષી લે અને પ્રોટીન સારા મળે શરીરને એટલે આંબીલ કરવાનું કીધેલું છે તો વિવાદી વ્યક્તિઓ પધાર્યા વિવાદ કરવા માટે એ જોઈએ તમારામાં કેટલી તાકાત છે આજે કોણ જીતે છે એ જોઈએ લોકોને તો જોઈએ જ આટલું કે બે જણ સંઘર્ષ થતું હોય તો મનોરંજન જામી જાય લોકો માટે અને ત્યારે એક વાદ તો કરવાનો પણ એક છે ને ક્લોઝ મૂકવામાં આવ્યો કે વાદ કરીએ અમે લોકો પણ એક ક્લોઝ છે કે કોઈ પણ હૌષ્ઠિક શબ્દનો પ્રયોગ કરવો નહીં હૌષ્ઠિક અક્ષરોનો હૌષ્ઠિક અક્ષરોનો પ્રયોગ ન કરવો એટલે પ ફ બ ભ મ આ હૌષ્ઠિક અક્ષરો છે આમાં હોઠ ભેગા થાય બોલો પ ફ ભ ભ મ પ ફ બ ભ મ આટલું બોલો એટલે હોઠ ભેગા થાય હૌષ્ઠિક અક્ષરોનો ઉપયોગ કર્યા વગર આ વાદ જીતીને બતાડો વાદ કરવાનું મગજ લગાડવાનું પણ મગજ બે ઠેકાણે ચાલે એટલે શું થયું હોઠના બે ભાગ હોય તો નીચેના ભાગ ઉપર સિંદૂર લગાડવામાં આવ્યું અને આ સિંદૂર ઉપરના હોઠ ઉપર જો લાગી જાય ક્યારે લાગે જ્યારે તમે હૌષ્ઠિક અક્ષરનો પ્રયોગ કરો તો બરોબર છે એટલે નીચેના હોઠ ઉપર સિંદૂર લગાડવામાં આવ્યો અને કહ્યું હવે તમે બોલીને બતાડો તમે વાદે જીતવાનો અને હૌષ્ઠિક અક્ષરનો પ્રયોગ ન કરવાનો એની સાવચેતી રાખવાની આ કેવી ગજબની વાત છે અને યશો વિજયજી મહારાજાએ આ ચેલેન્જ સ્વીકાર કરી અને કહ્યું હું આ કરવા તૈયાર છું માં સરસ્વતીનું સ્મરણ કરી દેવગુરુના આશીર્વાદ મસ્તકે ચડાવી અને બેસી ગયા વિવાદ માટે અને વાદ હરાવવા માટે સામે પક્ષના લોકો ઢીલા પડતા ગયા અને સમય એવો આવ્યો કે થોડાક જ દિવસોની અંદર યશો વિજયજી મહારાજ આ વાદ જીતી ગયા એક
પણ અક્ષરનો પ્રયોગ કર્યા વગર નીચેનો સિંદૂર ઉપરના હોઠને અડ્યો પણ નથી. આટલી જબરદસ્ત તીવ્ર જ્ઞાન શક્તિના ધારક એવા યશો વિજયજી મહારાજા, અને એ યશો વિજયજી મહારાજાએ અનેક ગ્રંથો લખીને આપણને આપ્યા છે. આત્મહિતકર છે, આત્મકલ્યાણકારી છે, અને એ બધા જ આધ્યાત્મને સ્પર્શનારા છે. કારણ એક તો ન્યાય વિશારદ આ વ્યક્તિ હતા, અને ન્યાયનો સબ્જેક્ટ છે ને બહુ અઘરો છે. એ કદાચ તમે એકાદ એની દંડ નીતિ, એની યુદ્ધ નીતિ, એની ન્યાય નીતિ, આ બધું નીતિઓ તમે અગર અભ્યાસ કરવા બેસો, મગજ ખરાબ થઈ જાય આપણું, એટલા ગંભીર બધા જ ગ્રંથો છે. અને એ ગ્રંથો નો આધાર લઈ અને આ બાજુ પશ્ચિમ ભારતમાં જે વખતે વિહાર ચાલુ કર્યો, અને એના પછી રાજસ્થાન અને ગુજરાતના, રાજસ્થાન અને ગુજરાતના બોર્ડર પાસે જેટલા ગામડાઓ આવતા ગયા ને, માઉન્ટ આબુથી લઈને આ બધા જ પાલનપુર બાજુના, અને એ બાજુનું વિચરણ જે વખતે શરૂ થયું, માઉન્ટ આબુ બાજુ જ્યારે પધાર્યા ત્યારે એમની મુલાકાત યોગીરાજ આનંદગંજી મહારાજ સાથે થઈ, અને આનંદગંજી મહારાજના સંપર્કમાં આવ્યા બાદ યશો વિજયજી મહારાજનું તમામ જ્ઞાનનો મદ ઉતરી ગયો. કારણ જ્ઞાન મદ લાવ્યા વગર રહેતો નથી, અને એ તમામ અહંકાર જ્યારે ઉતરી જાય છે તે વખતે અધ્યાત્મના ગ્રંથ લખવાની આ મહાપુરુષે શરૂઆત કરી. કારણ અધ્યાત્મનો રસ ત્યાં સુધી ચાખ્યો જ નહોતો, બૌદ્ધિક રસ ચાખ્યો હતો. હવે બુદ્ધિનો રસ છે ને, એ આત્મા સાથે ભળે જ નહીં કોઈ દિવસ. આ બેના સબ્જેક્ટ જુદા, બેનો રસ્તો જુદો, બેની ફિલોસોફી જુદી. આને તર્કની બુદ્ધિ હતી, અને આ મહાપુરુષને, આનંદગંજી મહારાજને અધ્યાત્મની હતી, ભક્તિની હતી. તો આ બેનું સંગમ એક જ મહાપુરુષની અંદર ક્યાંય જોવા મળે તો એ યશો વિજયજી મહારાજા છે. યશો વિજયજી મહારાજાએ અનેક ગ્રંથો લખ્યા, એમાંનું એક બહુ જ સરળ, સહજ અને સામાન્ય વ્યક્તિને લાગુ પડી શકે, અને ખાસ કરીને સાધકને. સાધક એક એવો પુરુષ છે જેને નિખરવાનું હજી બાકી છે. એ ટ્રેકમાં છે, અવશ્ય એ ટ્રેકમાં છે, પણ એ ટ્રેકમાં આગળ વધવા માટે એને કંઈક દીવાદાંડી જોઈએ કે નહીં, કંઈક તો એને માર્ગદર્શન જોઈએ કે નહીં. તો એ માર્ગદર્શન કોણ આપે? જે પહોંચી ગયું હોય ને એ વ્યક્તિ આપી શકે. જે હજી સુધી કાંઠે જ બેઠો હોય ને, ખાલી છબછબિયા કરતો હોય, એ દીવાદાંડી ન બતાડી શકે, એ માર્ગ ન બતાડી શકે. દીવાદાંડી કોણ બતાડી? જે ઓલરેડી પહોંચ્યો હોય એ માર્ગ ઉપર ક્યાંક, તો એ કહી શકે કે અહીંયા સુધી આવવાનું છે. ઉપર દાદાના દરબારમાં પહોંચ્યો જ ન હોય એને ખબર કઈ રીતે પડે કે કઈ રીતે આવવાનું છે ગળેડીથી? એમ તો આખો એ ગિરિરાજ છે, તમે ગમે ત્યાંથી જઈ શકો. હા, કાચા રસ્તેથી પણ જઈ શકાય, પણ જે પાકો ઓલરેડી રસ્તો છે, જ્યાંથી મહાપુરુષો પહોંચ્યા છે, જ્યાંથી યાત્રિકો દાદા સુધી પહોંચ્યા છે, એ જ રસ્તે ચાલવું જોઈએ. એટલે માર્ગાનુસારી જીવનની વાત આપણે ત્યાં આવે છે, કે જે માર્ગ અનુસરે છે મહાપુરુષો, જે મહાજન માર્ગ અનુસરે છે મહાજનો, યે ન ગતઃ સ પંથા, જે મહાજન જે રાહ ઉપર ચાલે, એ રાહ ઉપર આપણે જો ચાલીશું તો સુખી થઈશું. એક સીધી વાત છે, અને એવી સુખની ચાવી સાધક માટે કોઈએ બતાડી હોય તો બહુ જ સરળ ગુજરાતી ભાષાની અંદર આ મહાપુરુષે આપણને આપી છે. એમ તો મૂળતઃ સંસ્કૃત ભાષામાં છે, પરંતુ એનું અનુવાદ ઘણા મહાપુરુષોએ કર્યું છે. એમાંનું એક આ ગ્રંથનો અનુવાદ મને પ્રાપ્ત થયો, કલાપૂર્ણેશ્વરી મહારાજા સાહેબનો એક ગ્રંથ છે, ઉપદેશ ધારા. અને એ ઉપદેશ ધારા ગ્રંથ આ આખું અધ્યાત્મસાર ગ્રંથનો આ ટ્રાન્સલેશન છે, અને એનું વિવેચન છે આની અંદર. અને એમાંથી મને જેટલા મગજમાં બેઠા અને મને જેટલું સમજાયું એ આપ સુધી હું વાત કરીશ આજે. સાધક હંમેશા ક્રોધ, માન, માયા, લોભથી મુક્ત થવા ઈચ્છે જ, પરંતુ ક્યાંક એવો સમય આવી જાય કે આ બધા જ કશાયો એને હેરાન કરે, આ બધા જ તત્વો એને કદાચ એ કાંટાળું માર્ગ બનાવી દે એના માટે. પરંતુ આ સંસારમાં રહીને પણ સાધકે શું કરવું જોઈએ, શું એનો વ્યવહાર હોવો જોઈએ, આ બધી જ વાત
આ અધ્યાત્મ ગ્રંથની અંદર કરી છે, અધ્યાત્મ સાર. અને અધ્યાત્મ સાર ગ્રંથમાં 29 શિખામણો, 29 શિખામણો આ મહાપુરુષે સાધક માટે આપી છે. 29 હિત શિક્ષાઓ, એ 29 માંથી થોડીક હિત શિક્ષાઓ આજે આપણે લઈશું, થોડીક આવતીકાલ માટે લઈશું. કારણ એક સાથે બધું હું બોલી દઉં તો ક્યાંય મગજમાં બેસે ન બેસે, ભૂલાઈ જાય તે હોય છે આપણી. કારણ કથા સુણી સુણી ફૂટ્યા કાન તોય ન થયું બ્રહ્મ જ્ઞાન, આવી વાત છે આપણી. એટલે આપણા મહાપુરુષોએ કરેલી વાત છે એ આપણને એકદમ સરસ. પૂજ્યપાદ મહોપાધ્યાય યશો વિજયજી મહારાજાએ અધ્યાત્મ સાધકોને માર્ગદર્શન આપવા અધ્યાત્મસાર નામના અદ્ભુત ગ્રંથની રચના કરી. તેમાં આત્માનુભવ નામના 20મા અધિકારના અંતે ઉપાધ્યાયજી મહારાજે આત્મ સાક્ષાત્કાર કરી માનવ જીવન સફળ બનાવવા માંગતા સાધકોને બહુ જ સુંદર હિત શિક્ષા આપી છે, જે જીવનમાં ઉતારવા જેવી છે. અહીં જે જે હિત શિક્ષા પ્રાયર 29 છે એ આપી છે, તે બધી જ પૂજ્ય ઉપાધ્યાયજીએ જીવનમાં અનુભવ કરીને આપી છે. અહીં કોઈ વાણી વિલાસ નથી, પરંતુ સ્વ અનુભવનો રણકાર છે, જે સીધો જ આપણા હૃદયને સ્પર્શે છે એવો એક અદ્ભુત ગ્રંથ એટલે અધ્યાત્મ સાર. અને એમાં જે 29 હિત શિક્ષા છે સાધકે નોંધી રાખવી જોઈએ. મારી રિક્વેસ્ટ છે, જો આપની પાસે પેન પેપરની સગવડ હોય, બુકની હોય, આપની ડાયરી હોય, ગમે ત્યાં, આ 29 શિખામણો અદ્ભુત છે. અદ્ભુત એટલે એનો કોઈ તોલ નથી. લખી રાખજો, ખાલી એક એક લાઈન એની લખી રાખો, બાકી આખું કઈ વ્યાખ્યાન ઉતારવાની જરૂર નથી, એ તો આપ આપમેળે સમજી જશો. ખાલી એક પેલી લાઈન જે છે, હવે ધારે તરીકે એ સંસ્કૃતમાં છે પણ હું ગુજરાતીમાં બોલતો જઈશ જેથી તમને યાદ રહે અને તમે સારી રીતે લખી શકો. ધારે તરીકે નિંદ્યો ન કોપી લોકે, આ એની પહેલી હિત શિક્ષા છે. એનો ગુજરાતી ટ્રાન્સલેશન શું થાય? વિશ્વમાં કોઈ પણ નિંદા કરવા લાયક નથી. કેટલી મોટી વાત છે! વિશ્વમાં કોઈ પણ વ્યક્તિ નિંદા કરવા લાયક નથી. આ નિંદાનો અગર આપણે ફેક્ટર કાઢી નાખીએ, નિંદાને નિદાન કરવું જોઈએ કોઈ પણ વસ્તુનું. જો નિદાન આપણાથી ન થતું હોય તો નિંદા કરવી જ નહીં. નિંદા એક એવી વસ્તુ છે, સીધો ટાર્ગેટ શૂટ કર્યો છે આ મહાપુરુષે. પેલો જ સાધકને શું નડે છે? પેલા તો કઈ ન બોલવાના કેટલાય શબ્દો આપણે બોલતા હોઈએ. આજે વર્ણ માતૃકાઓનું કર્યું ને આપણે, તે વખતે પણ મેં વાત કરી હતી કે ન બોલવાનું કેટલું બોલીએ છીએ આપણે. આ વાતો કરવાની હોત ને, હોત નહીં તો આત્મકલ્યાણ ક્યારનું થઈ ગયું હોત? પરંતુ આપણે વાતો કર્યા વગર રહેતા નથી. અને વાતોની અંદર હોય શું? 90% કોઈની ચાડી ચુગલી નિંદા, એના સિવાય કોઈની ખુરશીઓ ખેંચવી, હા, ગામની ખોટી પંચાતો કરવી. આ નિંદાનો ફેક્ટર અગર જો નીકળી જાય તો સાધક ક્યાંનો ક્યાં પહોંચી જાય. વ્યક્તિએ પોતાની વાતની માન્યતા જ્યાં સુધી મળે નહીં ને ત્યાં સુધી એનો અહંકાર તૂટતો નથી, એટલે એ નિંદા કરે છે. પોતાની વાતની માન્યતા જ્યાં સુધી મળતી નથી એને, ત્યાં સુધી એ પોતાની વાત વાગોળ્યા જ કરે છે. એ સત્ય હોય કે અસત્ય હોય, પણ પોતાની વાતની માન્યતા જ્યાં સુધી એ સાબિત ન કરી દે, એને સાબિતી ન મળી જાય ત્યાં સુધી વ્યક્તિ જજુકતો જ રહે છે એ બાબત માટે. અને એ માટે ગમે તેની પોતાના મા બાપની નિંદા કરવી હોય તો પણ એ કરવા તૈયાર હોય છે, પોતાના સંતાનોની નિંદા કરવી હોય તો પણ એ તૈયાર થઈ જાય છે. અને એ જ માટે ચાણક્ય એક ઠેકાણે કહ્યું છે, નિંદા કરનારને એવો ભ્રમ હોય છે કે એ બીજાના જ દોષો ભરેલો જોઈએ છે, એટલે હું જ એક દોષ મુક્ત છું, બીજા બધા જ કાગડા છે, હું એકલો જ હંસ છું, બીજા બધા જ કોલસા છે, હું એકલો જ હીરો છું, બીજા બધા જ પથરા છે, હું એકલો જ પારસમણી છું, બીજા બધા જ કાંટા છે, હું એકલો જ ફૂલ છું. પણ એ નિંદક ભૂલી જાય છે કે એક આંગળી તમે સામેવાળા તરફ કરો તો બાકીની ત્રણ આંગળીઓ તમારા તરફ હોય છે, એટલે એ ઝૂકેલી આંગળીઓ તમને કંઈક કહી રહી છે. નિંદા કરવા માટે ચાર પ્રકારના ચાંડાલ કીધા છે આપણે ત્યાં. એક જન્મથી ચાંડાલ હોય, ચાંડાલ એટલે સમજ્યા ને,
જે સ્મશાન ની અંદર રહે અને લાશો બાળવા માટે એ સહાયક બને એ ચાંડાલ. એક તો જન્મથી ચાંડાલ હોય છે ઘણા લોકો, ઘણાને ત્યાં જ જન્મ મળે છે. બીજા કર્મથી ચંડાલ હોય છે, એ જન્મ્યો ત્યાં નથી પણ એને એ કામ કરવું પડ્યું હોય છે. હવે આ તો ચાંડાલ થયા, પણ એક ક્રોધી ચાંડાલ હોય છે, જે અતિ ક્રોધી હોય ને એને પણ ચાંડાલ ગણ્યો છે. અને ચોથા નંબરનો નિંદા કરનારો હોય ને એને ચાંડાલ ગયો છે જ્ઞાની ભગવંતોએ. તો આ ચાર પ્રકારના ચાંડાલમાં આપણે તો નથી ને. એ સાધક આપણને પૂછે છે મહાપુરુષ કે સાધક તું તો નથી ને આમાં, કારણ એણે કહ્યું છે ઉપાધ્યાયજી મહારાજ આપણને કહે છે કે નિંદા છે ને અજીર્ણ પેદા કરે. અજીર્ણ એટલે ભોજનનું અજીર્ણ એક પ્રકારનું હોય છે ને, ભોજન ઝાડા ઉલટી થઈ જાય એને અજીર્ણ કહેવાય, કે ભોજન પચ્યું નથી આને બરોબર લાગવું નથી પડ્યું, એટલે ભોજનનું અજીર્ણ એ ઝાડા ઉલટી છે. અચ્છા તપનું પણ એક જાતનું અજીર્ણ છે, તપસ્યા પણ પચી ન હોય ગણાને, અને એ છે ક્રોધ. અને ક્રોધના કારણે નિયાણું બાંધી લે, કઈ ન કરવાનું કહી દે, ન કહેવાનું બોલી દે, એ તપનું અજીર્ણ છે. એક જ્ઞાનનું અજીર્ણ થાય છે અભિમાન, અને તે રીતે ક્રિયાનું અજીર્ણ જે છે એ નિંદા છે. ક્રિયાનું અજીર્ણ જે છે એને નિંદા કહી છે. આ અજીર્ણ માંથી મુક્ત થવું હોય તો હંમેશા સાધકે કંઈક ને કંઈક પ્રયાસ કરવો પડશે. એટલે જ કીધું મીઠું મુખડું, મીઠું મુખડું મીઠી વાણી, ધીઠું હૈડું ધ્રુત નિશાન. હવે મીઠું મુખડું રાખે હા, અને એના ઉપર મીઠી વાણીએ બોલે, જેને આપણે સાદી દેશી ભાષામાં મીઠી છુરી કહીએ, કે બોલવા માટે તો બહુ મીઠું મીઠું હોય પણ હૈયાની અંદર એનું હૈયું ઢીઠું, હવે ઢીઠું હૈયું હોય જેનું નિંદાનું હૈયું હોય ને એ તો ધ્રુતની નિશાની છે. એ માણસ ઉપર બહુ વિશ્વાસ ન કરવો જોઈએ. આંખ કાન નાક આ બધા બે બે છે. આંખ કાન આ જુઓ, આંખ બે છે બરોબર છે, કાન બે છે, નાક બે છે. કાન બે છે પણ કામ શું કરે છે, ફક્ત સાંભળવાનું, બંનેનું કામ એક જ. આંખ બે છે પણ કામ એક જ કરે છે જોવાનું. નાક બે છે પણ કામ એક જ કરે છે શું, સૂંઘવાનું બરોબર. પણ જીભ એક જ છે પણ કામ બે કરે છે. જીભ એક જ છે કામ બે કરે છે, એક નિંદા અને બીજું આસ્વાદ. આ બે માંથી આપણે બચી નથી શકતા. એટલે સ્વાદ નો વિજય થવો હોય તો આયંબિલ કરો, સ્વાદ ઉપર વિજય પ્રાપ્ત કરવું હોય તો આયંબિલ કરો, અને વાદ ઉપર વિજય પ્રાપ્ત કરવું હોય તો નિંદા માંથી મુક્ત બનો. નિંદા માંથી જ્યાં સુધી મુક્ત નહીં થઈએ ત્યાં સુધી વ્યર્થ જ બોલી બોલીને આપણે વાણીનો દુરુપયોગ એટલો કરીએ છીએ, એના કારણે એટલા લોકો સાથે આપણો સંબંધ બગડે છે, અને એ જ ખોટા શત્રુઓ આપણા ઉભા કરે છે. અને છેલ્લે આ હિત શિક્ષા માટે એક સરસ લાઈન આ મહાપુરુષ કહે છે આપણને કે આખા જગતને જો એક જ કામથી તું વશ કરવા ઈચ્છતો હોય તો પરનિંદા રૂપી ઘાસ ચરનારી તારી વાણી રૂપી ગાયને અટકાવી દે. નિંદાથી અટકીએ તો ખરેખર આપણે ઘણા અનર્થોથી બચી શકીએ છીએ. બિસ્મિલ્લા ખાન શરણાઈ વાદક લંડન ગયા હતા એકવાર, અને એમને ઘણા બધા પ્રશ્નો એક વ્યક્તિએ પૂછતા જ જાય. હવે બિસ્મિલ્લા ખાન ઉંમરવાળો વ્યક્તિ, ભારત રત્ન અને એનો સ્ટેટસ એટલો હતો એ વખતે, પરંતુ બહુ ડાઉન ટુ અર્થ માણસ, શું શરણાઈ વગાડે. અને આજની તારીખમાં એની શરણાઈ તમે સાંભળો એટલે આફરીન પોકારી જાઓ, એના જેવો શરણાઈ વાદક કોઈ ન હોય એવું આપણને લાગે. તો એ શરણાઈ વાદકને ઇન્ટરવ્યુ લેવા માટે, કારણ ભારત રત્ન છે, આટલો જ્ઞાન છે શાસ્ત્રીય સંગીતનો, અને અમુક ચર્ચાસ્પદ વિષયો પણ હોય પણ એનો કંઈક માહોલ જુદો હોય. એને આજના સંગીત સાથે થોડીક નફરત હતી
કે આ આ વસ્તુઓ જે ચાલી રહી છે એ શાસ્ત્રીય સંગીતમાં જેમ કે ફોલસેટો વગેરેનો ઉપયોગ આજના સંગીતકારો કરે છે, એ વખતે સંગીતકારો જે જે પેલા ખાનદાની સંગીતકારો હતા ને, હા, આ ઘરાનાના સંગીતકારો એ ઉપયોગ નહોતા કરતા, પરંતુ ઇન્ટરવ્યુ લેવા જે વખતે આવ્યો ને માણસ પ્રશ્નો ઉપર પ્રશ્નો પૂછતો જાય, પ્રશ્નો ઉપર પ્રશ્નો, કારણ શું છે, આ ઇન્ટરવ્યુ લેવા વાળા હોય ને એને જોઈએ જ એટલું કે ક્યારે આ કોન્ટ્રોવર્શિયલ સ્ટેટમેન્ટ આપી દે એટલે એને એની ટેગલાઈન બનાવી નાખે. ત્યારે એ બિસ્મિલ્લા ખાને એક જ વાત કરી, મને બહુ ગમી ગયું, કે જો કમ બોલતે હૈ વો હોશિયાર હોતે હૈ. બસ એને ન કઈ નિંદા કરી, ન કોઈનું કઈ નેગેટિવ બોલ્યા. એના મનમાં હતું કે ભાઈ આ જે ચાલે છે નથી બરોબર, પણ હું શું કામ બોલીને પધરો થાઉ, જો કમ બોલતે હૈ વો હોશિયાર રહેતે હૈ. બસ એટલું બોલીને તેઓ નીકળી ગયા પેલા મીડિયાના લોકો પાસેથી. આ શીખવાનું છે આ બધા મહાન વ્યક્તિઓ પાસેથી, કે જે ઓછું બોલે ને એ જ હકીકતમાં આગળ વધી શકે. જે છે તારા મનમાં રાખને, ક્યાં વાંધો છે, એટલે નિંદામાંથી મુક્ત થઈએ તો ઘણું કામ થઈ જાય આપણું. પહેલી હિત શિક્ષા. બીજા નંબરની હિત શિક્ષામાં આપણને કહે છે ઉપાધ્યાયજી મહારાજ, આપણને કહે છે કે પાપીઓ પર પણ ભવ સ્થિતિનો વિચાર કરવો. બહુ મોટી વાત છે, કારણ આપણે દ્વેષ ઘણીવાર પાપી વ્યક્તિ સાથે કરી લઈએ છીએ, જે પાપ કરનાર છે ને એ વ્યક્તિ સાથે આપણે દ્વેષ કરી લઈએ છીએ. તીર્થંકરનો આ જ કોન્સેપ્ટ છે. તીર્થંકરો એમને એમ નથી થતા, એના કંઈક બ્લડ સેલ્સ જુદા હોય છે, એના હોર્મોન્સ કંઈક જુદા હોય છે, એના વિચાર કંઈક જુદા હોય છે, એનું મંથન કંઈક જુદું હોય છે. એ વ્યક્તિ સાથે દ્વેષ કરતો નથી, એને દ્વેષ છે પાપ સાથે, પાપી સાથે નહીં. દ્વેષ પાપનો થવો જોઈએ પાપી વ્યક્તિ સાથે, કારણ એ તો એક શુદ્ધ સ્વરૂપી આત્મા છે. અને કદાચ જો બે ચાર ભવની અંદર મોક્ષે વયો જાય તો એ સિદ્ધ પુરુષનો અપમાન કર્યો ગણાય, એ સિદ્ધ વ્યક્તિનો અપમાન કર્યો ગણાય. એટલે પાપીઓ પર પણ ભવ સ્થિતિનો વિચાર કરવો, કે એની ભવ સ્થિતિ અત્યારના આવી છે એટલે એ પાપનું આચરણ કરે છે. એવું નથી કે એની અંદર એ આત્મા નથી, એવું નથી કે એ કોઈક ભવની અંદર સિદ્ધ નહીં થાય. એકને એક ભવમાં તો એ સિદ્ધ થવાનો જ છે, પણ અત્યારના એની પોઝિશન આવી છે, અત્યારના એની કન્ડિશન આવી છે, કારણ એ પાપ ઉદયની અંદર આવ્યો છે. એટલે જ પાપની નિંદા કરવાની છે, પાપી વ્યક્તિની નિંદા નથી કરવાની. એટલે ઉપાધ્યાયજી મહારાજ આ ગુણ બતાડતા કહે છે પાપીની પણ નિંદા કરવી નહીં. સામાન્ય રીતે આપણને થાય ધર્મની નિંદા કરીએ તો પાપ લાગે, પણ પાપની નિંદા કરવામાં શું વાંધો છે. તો જેઓ ધર્મનો દ્વેષ કરે છે, દેવગુરુ નિંદક છે, તેમની નિંદા કરવામાં શું વાંધો છે. ઉપાધ્યાયજી મહારાજ કહે છે નિંદા કોઈની પણ કરાય, ચાહે તે ધર્મીની હોય કે અધર્મી, પાપી હોય કે પુણ્યવાન હોય, નિંદા કે ધિક્કાર કરવો તો પાપ કરાય, પાપની કરાય, પાપીની નહીં. એટલે જ દરેક વ્યક્તિની અંદર સમભાવ કરીને જોડનાર આ મહાપુરુષ આજે પણ પ્રાપ્ત થાય છે આપણને એના વાક્યો. અને એ આગળ કહે છે આજે અગર સમભાવનો બીજ તમે વાવ્યો, પાપી વ્યક્તિ સાથે પણ મૈત્રી કરવાનો અને એના પ્રત્યે પણ કરુણા કરવાનો ભાવ આપણને જો જાગી જાય તો આજે વાવેલું જે બીજ છે એ આવતીકાલનું વૃક્ષ થઈ શકે છે. આજ વાત છે કે કોઈ ભવની અંદર સિદ્ધ તો થવાનો જ છે. આજે વાવેલું જે બીજ છે, ઉપાધ્યાયજી મહારાજ કહે છે આપણને આજે વાવેલું જે બીજ છે એ આવતીકાલનું વૃક્ષ હોઈ શકે છે, આજનો પથ્થર આવતીકાલની પ્રતિમા હોઈ શકે છે, આજનું દૂધ આવતીકાલનું ઘી હોઈ શકે છે, અને આજનો પાપી આવતીકાલનો કદાચ એ પરમાત્મા હોઈ શકે છે. કેટલી ટ્રાન્સપરન્સી રાખી છે આપણા જીવ શાસનની અંદર. કોઈ એક ધર્મ તો બતાડો જે કહે છે કે અમારા ભગવાનથી ભૂલ થઈ છે. ભગવાનના 27 ભાવ જો આપણે જોઈએ મહાવીર સ્વામી ભગવાનના, તો એમાં ત્રિપૃષ્ઠ વાસુદેવ તરીકે એમણે કેટલાય નિંદનીય અપરાધ કર્યા છે. ધર્યો જ છે ને, કાનમાં શિશુ ગરમા ગરમ નાખી દીધું. કઈ ઓછા પાપ કર્યા છે મહાવીર સ્વામીના જીવે? કર્યા જ છે, 100% કર્યા છે. કોઈ એક ધર્મ તો બતાડો જે આટલી ટ્રાન્સપરન્સી રાખતું હોય.
ક્લિયર ટ્રાન્સપરન્સી રાખે કે ના ભગવાન હોય તો ભગવાન ઈ તો છેલ્લા ભાવની અંદર થયા, ઈ પૂજનીય છે, પણ એનાથી એ અપરાધો થયા છે, એનાથી એ પાપ થયા છે, એન્ડ વી હેવ ટુ એડમિટ ઇટ. આ એડમિટ કરવું બહુ ગજબની વાત છે. એ જ ત્રિપૃષ્ઠ વાસુદેવ આગળ જઈને ભગવાન મહાવીર બને તો એમાં કઈક તો છે ને આ વાતમાં. એટલે નિંદા કરવી યોગ્ય નથી, પાપીઓનો પણ ભવસ્થિતિનો વિચાર કરવાનો છે કે એની અત્યારની સ્થિતિ આવી છે, એટલે જ જેમાં પરમાત્મા બનવાની શક્યતા હોય સિદ્ધ ભગવંતો પણ જેને સ્વસાધર્મિક બંધુ ગણતા હોય તેની નિંદા કઈ રીતે થઈ શકે. કોઈ પણ જીવનો ધિક્કાર પરમાત્માનો જ ધિક્કાર છે. આ સત્ય સમજાયા પછી કોઈની પણ નિંદા કરવાની હિંમત રહેશે. આ સૌથી પહેલા તો વિશ્વમાં કોઈ નિંદા કરવાને લાયક નથી, બીજા નંબરમાં પાપીઓ પર પણ ભવસ્થિતિનો વિચાર કરવો કેટલા પ્રેક્ટિકલ છે, 300 વર્ષ પહેલાના સ્ટેટમેન્ટો બધા જ. ત્રીજા નંબરની અંદર કહે છે, જો આ પાપમાંથી મુક્ત થવું હોય તો સૌથી પહેલું ગુણીજનોનું બહુમાન કરવું. આ મારા ઘરના બનાવેલા નથી, આ બધા જ આ ગ્રંથના આધારે હું બોલું છું. ત્રીજા નંબરની અંદર કીધું છે, ગુણીજનો જેટલા પણ હોય એનું હંમેશા હૃદયથી બહુમાન કરવું, એનું બહુમાન કરવું, એની અનુમોદના કરવી વારંવાર, ગુણીજનો જેટલા પણ હોય. કારણ નિંદા એ રીતે દૂર થશે. પિન આ પ્લગમાં લાગેલી છે તો આમાંથી કાઢીને આ પ્લગમાં લગાડી દો, સીધો હિસાબ છે, સીધો આનો ઈલાજ આપી દીધો. નિંદા કઈ રીતે દૂર થાય? તો નિંદાને દૂર કરવું હોય તો એનું ઉપાય બતાડ્યું છે, ગુણીજનોનું વારંવાર બહુમાન કરવું. અને ગુણીજનોનું બહુમાન કરતા પહેલા ગુણી લોકો શોધવા પડે છે, અને આથી ગુણ ગુણીની શોધની ટેવ પડે છે આપણને. અત્યાર સુધી આપણે આ ટેવ નથી પાડી એટલે દોષ જ શોધતા રહીએ છે બધામાં. કારણ નિંદા કરવા કંઈક તો મસાલો જોઈએ ને, એટલે એ આપણે દોષ જ શોધતા રહીએ છીએ. પરંતુ ગુણીજનોનું બહુમાન અવશ્ય કરવું એટલે પહેલા તો ગુણ શોધવા પડે, કયા વ્યક્તિની અંદર ગુણથી ભરેલા ગુણીજન દેખી હૈયું મારું નૃત્ય કરે, કેટલી ગજબની વાત કહી છે. અને એ ટેવ પાડવી પડશે. એમને આ ઊભું નથી થતું, શ્રી કૃષ્ણ મહારાજ દ્વારિકાની એક રાઉન્ડ લેવા માટે નીકળ્યા કે જે નગરી મેં બનાવી છે એ કેવી છે જરા જોઈ તો લઉં. અને એ માટે કૃષ્ણ મહારાજા હાથી ઉપર બેસી અને સવારી એ નીકળ્યા અને જોતા ગયા કે આજકાલ શું ચાલે છે, જરા નગરની ચર્યા કરવા માટે નીકળ્યા છે. અને ત્યાં જ હવે જે રાજા હોય ને એના નિંદકો ઓછા ન હોય, એની પ્રજા એવી હોય, એટલે સામે એક તરકીબ અપનાવી કે હાલો આજે કંઈક રાજાને આપણે કરીને બતાડીએ, એની એ કંઈક મશ્કરી ઉડાડીએ. અને એ માટે શું કરતા હતા, એ ત્યાંના અમુક લોકોએ એક ટોળકી બનાવી અને જ્યાં શ્રી કૃષ્ણનો હાથી સવાર થઈને પોતે આવવાના હતા હાથી ઉપર અંબાડીએ બેસીને, તો ત્યાં જ આગળ એક મરેલા કૂતરાની લાશ મૂકી દીધી, સાવ સડેલો મરેલા કૂતરાની ત્યાં લાશ મૂકી દીધી. અને આમ દુર્ગંધ આવે, આવી મ્લેચ્છ આખી એની પરિસ્થિતિ શરીરની એવી થઈ ગઈ હતી કે આપણને જોઈને કંઈક થાય. પરંતુ એમાંથી પણ શ્રી કૃષ્ણ આવે, રાજા પોતે આવવાનો હોય અને એ ચર્યા ઉપર નીકળવાનો હોય, અને એ તો પછી તો આખા રોડ સાફ થઈ જાય. તમે કેમ અહીંયા આપણા ઇન્ડિયામાં તો આવું ઘણી વાર થતું હોય કે રાષ્ટ્રપતિ કે વડાપ્રધાન આવવાનો હોય તો અમુક કલાક માટે રોડો બંધ થઈ જાય સામાન્ય વ્યક્તિઓ માટે. એ સાફ સફાઈ ત્યાં ની થઈ જાય, મ્યુનિસિપાલિટી એકદમ ટ્રાફિક વાળા એકદમ ખડે પગે ઉભા હોય અને કોઈને એ રસ્તા પરથી જવા ન દે કલાકો સુધી. તો આ તો રાજા ચર્યા માટે નીકળ્યા હોય પોતે, અને તે વખતે તો કેવી તૈયારી હોય લોકોની, પણ આ અહીંયા વચ્ચે મૂકી દીધો. અને પછી જોયું તો શ્રી કૃષ્ણ એક જ વાત કહી, આમાંથી શું દેખાય છે? લોકોએ પૂછ્યું તો શ્રી કૃષ્ણ એક વાત કહી, આના દાંત બહુ સારા છે, કેવા મોતી જેવા ચમકે છે,
અહીંયા હાથી ઉપર બેસીને પણ મને એની ચમક દેખાય છે. એણે ન નિંદા કરી, ન કોઈ ચુગલી કરી, ન કોઈનું અપમાન કર્યું, ન પાપીઓ આ કોણે મૂકી દીધું છે ને શું કામ મૂક્યું ને, કઈ જ નહીં. ન એને દુર્ગંધ માટે કઈ કહ્યું, કઈ જ નહીં. એ ખરાબ સ્થિતિની અંદર પણ આમાંથી સારું શું છે એ જોવાના દર્શન આ કૃષ્ણની અંદર હતા. તો આવું આપણી અંદર પ્રગટ ક્યારે થાય કે ગુણ જોતા જો આવડી જાય, ગમે એવો વ્યક્તિ હોય. અરે નહીં પણ એની હિંમતની દાદ દેવી જોઈએ. આવી સ્થિતિની અંદર પણ એ ટકેલો છે. આપણે મનમાં ક્યારેક એવી ભાવના આપણને પ્રગટી જાય કે ના ના ખરેખર આને જે હિંમત દેખાડી છે ગજબની છે, ગજબની છે. કરોડપતિનું બહુમાન કરો ને કરોડપતિ થઈ જાઓ એવું કદાચ ન બને. કારણ આજે તો શું છે, જે રૂપિયા ઘણા વાપરે, હા જે પોતાનું દ્રવ્ય વધારે વાપરે ને એ જ સમાજમાં અગ્રેસર છે. જરૂરી છે, પરંતુ એ જરૂરી નથી કે દ્રવ્ય જ ઇમ્પોર્ટન્ટ બની ગયું છે. ગુણ ઇમ્પોર્ટન્ટ છે. એ દ્રવ્ય વાપરવાની તૈયારી કેટલી છે માણસની, એણે ત્યાગ કેવો કર્યો છે એટલા દ્રવ્યનો, એ બહુ મોટું ફેક્ટર છે. એ રીતે આપણે દ્રષ્ટિ કેળવવાની છે. એટલે કરોડપતિ વ્યક્તિનું બહુમાન કરો એટલે તમે કરોડપતિ બની જાઓ એવું નથી, પરંતુ ગુણીજનોનું અગર બહુમાન કરો તો એના ગુણ તમારી અંદર આવ્યા વિના રહે નહીં, એવું ઉપાધ્યાયજી મહારાજનું સ્પષ્ટ મંતવ્ય છે. ભગવાનની પૂજા એટલે જ તો આપણને કરવાની છે. દર્શન શા માટે કરવાના છે, પૂજા શા માટે કરવાની છે, કારણ કે પ્રભુ પાસે ઉત્કૃષ્ટ ગુણનો વૈભવ છે. અને એના માટે પ્રતિદિન દર્શન પૂજન કરવાથી આપણામાં ધીરે ધીરે ગુણ ઉતરતા જાય. અને જીન ઉત્તમ ગુણ ગાવતા ગુણ આવે નિજ અંગ, આ પંક્તિ આત્મસાત કરવાની છે કે જે ગુણો પરમાત્માનો વૈભવ છે, ગુણોનો એ ગુણોનો વૈભવ થોડોક આપણને સ્પર્શી જાય તો આપણું કામ થઈ જાય. પછી આગળ ચોથા નંબરની અંદર કહે છે કે થોડા પણ ગુણ હોય એનો પણ પ્રેમ કરવો. એટલી મોટી વાત છે. ગુણાનુરાગ જીવનની અંદર આપણને પ્રગટ થઈ જાય. ગુણાનુરાગી વ્યક્તિ છે ને કોઈ દિવસ દુઃખી થતો નથી. ગુણાનુરાગ વિના ગુણો માત્ર અહંકારના પોષક બની જાય છે. એટલે ગુણાનુરાગી રહેવું, થોડાક પણ ગુણો દેખાય એની અનુમોદના કરવી, એની શુભકામના આપવી, અને સમયે સમયે ઉચિત બહુમાન અગર ગુણોનું ના થાય ને તો પંચ પ્રતિક્રમણના અતિચારો ખોલીને જોજો. સાધર્મિકોના અપમાનનો દ્વેષ કરવો અને સાધર્મિકનો યોગ્ય રીતે બહુમાન ન કરો ને તો અતિચાર લાગે છે. બીજાનું દાન મને જો ગમતું ન હોય તો મારા દાનનું કોઈ જ મૂલ્ય નથી. કોઈ કે દાન ઉત્તમ કોટીનું કર્યું, કદાચ એવું બની શકે કે ચડાવવા ચાલુ હોય, આપણા મનમાં હોય કે આજે આપણું આ લિમિટ છે અને અહીંયા સુધી મારે આ ચડાવો બોલવો છે, અને ધીમે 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 કરતા એ આંકડો આવી ગયો. એવું પણ બને કે આ તરત જય બોલવાની તૈયારી જોઈએ, મહાવીર સ્વામી ભગવાન કી જય એ બોલવાની તૈયારી જોઈને સામેથી કોઈક વ્યક્તિ એવો આવી જાય કે ના તમે $1,000 બોલ્યા ને હું $1,100 મારા બોલો, એવો બોલનારો વ્યક્તિ મળી જાય તમને. તમે તમે $5,000 બોલ્યા ને $5,005 મારા બોલો, એક વ્યક્તિ એવો આવી જાય ને એ કદાચ ચડાવો લઈ પણ જાય. એવું બને, પણ તે વખતે નિંદાના ભાવ નથી કેળવવાના. જ્ઞાનીઓ કહે છે બીજાનું આપેલું દાન એ પણ મને ગમવું જોઈએ, એની પણ અનુમોદના મારે કરવી જ જોઈએ. બીજાના આપેલા દાનની અનુમોદના જો ન કરીએ તો મારા દાનની કોઈ જ કિંમત નથી. બીજાના તપ સેવા જ્ઞાન ધ્યાન ભક્તિ ગુણોના સમાચાર સાંભળી મારું હૃદય હર્ષથી ઝૂમી ન ઉઠે તો મારા તપ સેવા જ્ઞાન ધ્યાન ભક્તિ વગેરે ગુણોમાં ધૂળ પડી જાય. એટલે શાસ્ત્રકાર ભગવંતો કહે છે ગુણી બનવું સહેલું છે પણ ગુણગ્રાહી બનવું બહુ મુશ્કેલ છે. ગુણી બનવું સહેલું છે કે આપણામાં આવા આવી ક્વોલિટીઝ છે, સારી હેબિટ્સ છે, આ ગુણો છે આપણા, એ ગુણી બનવું તો બહુ સહેલું, પણ ગુણગ્રાહી બનવું, ગુણોનું પ્રેમી બનવું,
એ બહુ મુશ્કેલ છે. એટલે થોડાક પણ ગુણો સામેના વ્યક્તિમાં હોય તો અવશ્ય એની અનુમોદના કરવામાં પાછી પાની કરવી ન જોઈએ. જ્યાં પુણ્ય વૈભવ દેખાય ત્યાં આપણે દોડી જઈએ છીએ, પુણ્ય વૈભવને જ ગુણ વૈભવ માની લઈએ છીએ, પણ પુણ્ય વૈભવ હોય ત્યાં ગુણ વૈભવ હોય જ એવું જરૂરી નથી. પુણ્ય વૈભવ હોય ત્યાં ગુણ વૈભવ હોય એવું જરૂરી નથી. પુણ્ય અવશ્ય છે પણ ગુણ હોવું જરૂરી છે, એ આપણને પ્રશ્ન પૂછે છે ઉપાધ્યાયજી મહારાજ. આગળ વધતા પાંચમા નંબરની અંદર કહે છે, બાળક પાસેથી પણ હિતકારી ચીજ સ્વીકારવી ગજબની વાત છે. નાનકડો બાળક હોય એના પાસેથી પણ કઈ હિતકારી ચીજ શીખી લેવી જોઈએ. એક બાળકને જોતા આપણને એમ ન થાય શું નિર્દોષતા છે આટલામાં. એક તાજો જન્મેલો બાળક હોય, હા, એકાદ દોઢ બે વર્ષનો બાળક હોય, એ બાળક પાસેથી આપણે શું શીખવાનું છે, શું શીખાડે એ આપણને? એ કઈ હિત શિક્ષા આપવાનો છે આપણને? નથી આપવાનો. પણ એના વાણી વર્તન વ્યવહારથી આપણને એવું ના લાગે કે આપણો પણ સ્વભાવ જો આવો જ હોત તો ક્યાં પંચાતમાં પડ્યા હોત આપણે. જગતનો પાલનહાર પરમાત્મા આપણને પ્રાપ્ત થયો છે, એના પછી આપણે બાળક બનવામાં કેમ હાની કરીએ છીએ, કેમ હામી નથી ભરતા? બાળક કેમ નથી બની શકતા આપણે? કેમ બાળ ગોપાલ જ પૂજાય છે? કેમ તાજા જન્મેલા મહાવીરના હાલરડા ગાવામાં જે મજા છે, એ નિર્વાણ કલ્યાણકના સવનો ગાવામાં એટલી મજા નથી? કારણ શું? કારણ મહાવીરનો ધર્મ છે મુક્તિનું પારણું, માનવીનો જન્મ છે મુક્તિનું બારણું, પણ મહાવીરનો ધર્મ છે મુક્તિનું પારણું. મુક્તિનું પારણું છે એટલે જ તીર્થંકરોના જન્મ કલ્યાણકમાં જે આનંદ છે, એ કલ્યાણક બીજા કલ્યાણકોની અંદર એટલો આનંદ નથી, એટલો રોમાંચ નથી જેટલો જન્મ કલ્યાણકમાં છે. એટલે જ સ્નાત્ર પૂજાઓ વિશેષ કરીને બધા ઠેકાણે ભણાવાય છે દરેક સંઘોની અંદર. કારણ કે સ્નાત્ર પૂજા ચવન અને જન્મ બે જ કલ્યાણકની ઉજવણી છે. જીન જન્મ્યાજી, જીન જન્મ્યાજી, નાનકડા બાળક પરમાત્મા ઉપર આટલો આકર્ષણ આપણને પેદા થાય. નાનકડો બાળક હોય ને, કોઈ પણ બાળક હોય, ભલે ઈ તીર્થંકર નથી, આપણા ઘરે જન્મેલો બાળક હોય, એને નિહાળો તો ખરા એકવાર, એની સાથે વાતો કરવાનો એક આનંદ, અલગ જ આનંદ છે. અને ઈ આપણને જો આવડી જાય, નાનકડો ગુરુ દત્તાત્રેયની એક વાત આવે છે મને જે સ્મરણમાં આવે, હું કહું, એને જીવનમાં 24 ગુરુ કર્યા હતા. ગુરુ દત્તાત્રેય પોતાના 24 ગુરુ હતા, અને એ 24 ગુરુ પૈકી એમાં અમુક પશુ પક્ષીઓ પણ એના ગુરુ હતા, અને એમાં એક બાળકને એને ગુરુ બનાવ્યો હતો. એક નાનકડા બાળકને એને ગુરુ બનાવ્યો હતો, અને એ બાળક પાસેથી જે નિર્દોષતા પ્રાપ્ત થશે, આપણે મોટા થઈને છે ને બહુ શું છે રીઢા બની ગયા છીએ બધા, એ નિર્દોષતા ક્યાં ગઈ? એ નિખાલસતા ક્યાં ગઈ? એ હાસ્ય ક્યાં ગયું? એ તો બાળક બનીને જોઈએ તો જ કામ થાય. એટલે મહાવીરનો ધર્મ છે મુક્તિનું પારણું, એ પારણામાં ઝૂલવા માટે બાળક બનવું પડે. એટલે કઈ ઘોડિયામાં નથી બેસવાડવાના અત્યારના આપણને, પણ એની અનુભૂતિ જો કરવી હોય તો માનસ આપણું નાનકડા બાળક જેવું બનાવવું પડે. એટલે બાળક પાસેથી પણ ઘણું શીખવાનું છે. બાળક પાસેથી પણ આપણા જેવા ઢગા ન ઝૂલી શકે પારણામાં, એના માટે બાળક બનવું પડે, એ નિર્દોષતા લાવવી પડે, એ નિખાલસતા લાવવી પડે. અને બાળકની ઘણીવાર ઉંમરની ચિંતા થઈ જાય આપણને કે આટલી ઉંમરનું હોય ને એને શું ખબર હોય, એને શું વ્યવહાર હોય, એને શું વ્યવહારનું જ્ઞાન હોય. એને કઈ ખબર નથી વ્યવહારનું જ્ઞાન, પણ અધ્યાત્મનું જ્ઞાન એને ભારોભાર ખબર છે, કારણ છેલ્લી ઘડીએ એ જ સાધના કરીને તે મુક્ત થઈને તમારા ઘરે જન્મ્યો છે. અને ત્યારે જ અમુક બાળકો અભયકુમાર જેવા હોય, 8 વર્ષના નાનકડા, અને એની કથા આવે છે ને, કુવામાં વીંટી પડી ગઈ હતી અને 499 મહામંત્રીઓ પાછળ લાગ્યા હતા કે કોઈને આ વીંટી કાઢીને બતાડે તો એને ઈનામ આપું. અને એમાં બધાએ પ્રયત્ન કર્યા, કોઈ સક્સેસફુલ ગયો નહીં, પણ બુદ્ધિની પરાકાષ્ઠા એટલી જોરદાર, અને એટલે જ આપણે કહીએ છીએ ને અભયકુમારની બુદ્ધિ હોજો, એને વીંટી કાઢીને બતાડી.
અને એટલા 8 વર્ષના ટટુડિયાએ વીટી કાઢીને બતાડી, રાજા એકદમ ચોક થઈ ગયો કે આ ગજબ કહેવાય આની બુદ્ધિની તીવ્રતા. એટલે નાના બાળક પાસે પણ બુદ્ધિ ના હોય એવું જરૂરી નથી, કઈ કેટલાક એક્ઝામ્પલો છે આપણી પાસે. એટલે ચાણક્યએ કહ્યું છે કે ઉકરડો ભલે ગંદકી ભર્યો હોય, એમાં જો સોનું પડ્યું હોય તો આપણે લઈ લઈએ કે નહીં? ઉકરડો એટલે જ્યાં કચરો હોય, હા, કચરા પેટી, એને ઉકરડો કહેવાય. અને એ ઉકરડો ભલે ગંદકી ભર્યો હોય પણ એમાં જો સોનાની લગડી હોય તો એને જવા દો, એને જવા દઈએ? આપણે ન જ જવા દઈએ, એ ઉકરડામાં પણ હાથ નાખીએ આપણે, કારણ સુવર્ણ છે, સોનું પડી ગયું છે, એ ઉકરડામાંથી પણ બહાર કાઢીએ અને એને શું કરીએ? પછી ધોઈ નાખીએ, કારણ સોનું કોઈ દિવસ કોઈ કાળમાં ખરાબ થતું નથી, એને કાટ લાગતો નથી, એને કોઈનું રસગંધની અંદર મિશ્રિત થતો નથી સુવર્ણ. એટલે સુવર્ણની તો ટેન્શન જ ન હોય આપણને, ગમે ત્યાંથી કચરામાંથી પણ મળ્યો તો પણ આપણે કાઢી લઈએ છીએ, ગંદકીની ચિંતા નહીં કરો. છાશ ભલે ખાટી છે પણ એમાં રહેલું માખણ તો હોય જ, એ લઈ લ્યો. ખટાશની ચિંતા ન કરો, ફૂલ ભલે નીચું હોય પણ ઉત્તમ કુલ ભલે નીચું હોય પણ ઉત્તમ કન્યા હોય તો લઈ લેવી જોઈએ. કુલ ભલે નીચું હોય, ચાણક્યની નીતિમાં કહ્યું છે કે કુલ ભલે નીચું હોય પણ જો ઉત્તમ ગુણવાન હોય તો એ કન્યા એને કુલ વધુ બનાવવામાં ચિંતા ન કરવી જોઈએ. બાળક ભલે નાનું હોય પણ એની વાત હિતકારી હોય તો એ મા બાપે સ્વીકારવી જ પડે. એટલે જ બાળક પાસેથી પણ કંઈક ને કંઈક શીખવા આપણને પ્રાપ્ત થાય જ છે, કારણ એની અંદર જે નિખાલસતા અને નિર્દોષતા છે, એવી નિર્દોષતા જગતમાં બીજે ક્યાંય પ્રાપ્ત નહીં થાય પરમાત્મા સિવાય. છઠ્ઠા નંબરની અંદર કહે છે, દુર્જનોના બકવાસથી ગુસ્સે થવું નહીં. શું મોટી વાત છે, દુર્જનોના બકવાસથી, સજ્જનોના નહીં. સજ્જન અગર બકવાસ આમને આમ કરે જ નહીં, સજ્જન કઈ કે કડવું પણ કે, પણ કદાચ એ સ્વીકાર કરી જ લેવી પડે આપણને, કારણ એ હિતકારી વસ્તુ છે, એ સંદેશમૂલક છે, દ્વેષમૂલક નથી. પણ જો દુર્જનો બકવાસ કરતા હોય તો એની બધું પરવા કરવી જોઈએ નહીં. સીધી વાત કીધી છે, બહુ પ્રેક્ટિકલ વાત કહી છે. છઠ્ઠા નંબરમાં કહે છે કે દુર્જનોના બકવાસથી ગુસ્સે થવું નહીં. જો એ દ્વેષમૂલક સંદેશ આપતો હોય તો એ એનો પરિચય આપે છે, એમાં વધારે કઈ આપણને પરવા કરવા જેવી જરૂર નથી કે અમે આ ખાનદાનના છીએ, એ એનો પરિચય આપે છે. એટલે બહુ ઘણા સજ્જનો દુર્જનોની ટીકાથી ડરી જાય છે અને સત્કર્મ છોડી દે છે. જેમણે હજુ જગતનો સ્વભાવ જાણ્યો નથી પોતાની પ્રશંસાથી એ ડરી ગયા છે, પોતાની ટીકા કે પ્રશંસાથી ઘણા લોકો ડરી જાય અને સત્કર્મ કરવાનું છોડી દે. પણ અહીંયા ઉપાધ્યાયજી મહારાજ કહે છે કે દુર્જનોના બકવાસથી ડરવું નહીં, કોઈ દિવસ ડરવું નહીં, ગુસ્સે થવું નહીં, આક્રોશમાં આવવું નહીં કોઈ દિવસ પણ. આગળ વધતા આપણને કહે છે, જગતના કોઈ પણ મહાપુરુષને તેમના સમકાલીન લોકોએ ભંડારવામાં કાંઈ બાકી રાખ્યું નથી. તમે જોજો, કબીર જે વખતે હતા, કબીરના વિરોધીઓ પણ એટલા જ હતા. ગુરુ નાનક જે વખતે હતા, ગુરુ નાનકના વિરોધીઓ પણ એટલા જ હતા. બુદ્ધ જે વખતે હતા, બુદ્ધના વિરોધીઓ પણ એટલા જ હતા. મહાવીર જે વખતે હતા, મહાવીરના વિરોધીઓ પણ એટલા જ હતા. જે સમયે જે જે મહાપુરુષો થયા છે તે મહાપુરુષના સમયની અંદર તત્કાલ એ સમાજે કોઈ દિવસ સ્વીકાર્યો જ નથી. ભલે પછી એના પદો ઉપર આજે PhD લેવલનો અભ્યાસ થાય છે, એ વાત અલગ છે, પણ તત્કાલ તે સમયના લોકોએ સ્વીકાર કર્યો નથી, એના નિંદકોએ એટલા જ હતા. પરંતુ આ મહાપુરુષોએ કોઈ દિવસ દ્વેષમૂલક સજ્જનોના દ્વેષમૂલક દુર્જનોના બકવાસથી તેઓ ગુસ્સે થયા નથી. તમે જોજો, જગતના કોઈ પણ મહાપુરુષો થયા હોય તેમના સમકાલીન લોકોએ ભંડારવામાં, તેઓને ભંડારવામાં કંઈ બાકી રાખ્યું નથી. પણ ભંડારનાઓ કાળના ગર્ભમાં ક્યાંક ખોવાઈ ગયા છે,
જ્યારે એ મહાપુરુષો કાળ વિજેતા બની આજે પણ લોકોના હૃદયની અંદર રાજ કરે છે. કેટલી મોટી વાત છે. દુર્જન લોકોનું કામ બકવાસ કરવાનું છે, તેમ સાધકનું કામ મક્કમ પગલે પોતે આગળ ચાલવાનું છે. હાથી છે ને, હાથી એ હંમેશા આગળ ચાલતો હોય, એ પાછળ જુએ નહીં વળીને. અને હાથી જેવી મક્કમતા સાધકની અંદર થવી જ જોઈએ. એક બહુ નાનકડો ટચુકડો આવે છે કે હાથી એકવાર છે ને આગળ વધતો હતો અને કૂતરા એની પાછળ ભસે જ, સવાલ જ નથી. કારણ જે નિંદકો હોય ને એ પાછળથી ભસ્યા જ કરે. દુર્જનો બકવાસના ભસવામાં કઈ બાકી રાખતા નથી, પણ એની પાછળ જ ભસી શકે, એની આગળ ના આવી શકે. કારણ એ આગળ આવે તો એને ખબર છે શું હાલ થશે મારા. એટલે હાથી ની પાછળ હંમેશા કૂતરાઓ ભસતા જાય. તો કોઈ કે કૂતરાઓને પૂછ્યું કે આ ક્યાં તમારા લેવલ નથી બે ના, શું કામ તમે એની પાછળ ભસો છો? ખ્યાલ છે ને. હવે હાથી આવે તો શું થાય ખબર છે? ગામડાના લોકો એવી માન્યતા કે હાથી આવે ને તો હાથ જોડી ઉભા રહેવાનું. એ જો ગણેશજી આવ્યા છે, હાથ જોડો, હાથ જોડો જરા. એટલે બધા લોકો હાથ જોડે હાથીની આગળ. હાથીની આગળ કોઈ ચાળી ચુગલી કરવાની કોઈ હિંમત ન કરી શકે, એના પાછળ કરતા હોય એ ચાલે. એટલે કૂતરાઓ છે ને એ ભસ્યા કરે પાછળથી, આગળ ના આવે. એટલે કોઈ કે કૂતરાને પૂછ્યું કે કઈ તમારી કોઈ જાતનું કમ્પેરિઝન નથી, ક્યાં હાથી ક્યાં તમે લોકો, શું કામ આટલા ભસો છો? કૂતરાઓને પૂછે છે. ત્યારે કૂતરાઓ કે છે કે અમને હાથી સાથે વાંધો નથી. હા, સમજો, અહી શું કે છે, અમને હાથી સાથે વાંધો નથી, પણ હાથીની આગળ જે હાથ જોડીને ઉભા છે ને એ લોકો સામે મને વાંધો છે. કોણ કે છે? કૂતરાઓ કે છે કે એ અમને સહન નથી થતું, એટલે અમે પાછળ રહીને ફસીએ છીએ, કે અમે તૂટી જઈએ છીએ, અમારી સામે કોઈ હાથ નથી જોડતું. અને આ હાથી એકવાર આવે ને તમે હાથ જોડે, કારણ હાથીમાં મક્કમતા છે, એની બુદ્ધિની તીવ્રતા છે. એટલે લોકોની એક શ્રદ્ધા હોય છે, ગણપતિ આવ્યા હાથ જોડીને ઉભા રહ્યો બધા. અને ઈ એની ચાલના કારણે, એના લેકાને, એની મોજમાં ઝૂમી ઝૂમીને હાથી જતો હોય, પણ એના પગ ચાર સદ્ધર હોય જમીન ઉપર, ધીમી ચાલ છે. એટલે જ કદાચ હાથી ચલત બજાર, કૂતતા ભસત હજાર એવી માન્યતા છે. એટલે જ દુર્જનોની બકવાસ થી કોઈ દિવસ ચિંતા કરવી નહીં એ લોકોની. એ તો બોલ્યા કરે, સાધકે પોતાનું કામ કરવાનું છે, એને દાન શીલ તપ અને ભાવમાં રત રહેવાનું છે, એમાં ક્યાંય પાછી પાણી કરવાની નથી. આગળ વધતા સાતમા નંબરની અંદર કહે છે, બીજાની આશા કોઈ દિવસ રાખવી નહીં. બહુ પ્રેક્ટિકલ છે, સમજવા જેવું છે. બીજાની આશા કોઈ દિવસ રાખશો નહીં, દુખી થશો. બીજાની આશા અગર રાખી તો તમે ગયા કામથી. પોતે જ ડુ નોટ એક્સપેક્ટ એનીથિંગ ફ્રોમ એનીબડી. આપણને કહે છે જ્ઞાની ભગવંતો, એમ આપણી પ્રાચીન પરંપરામાં યશો વિજયજી મહારાજ વગેરે તો કહે જ છે, પરંતુ આધુનિક અણુ વિજ્ઞાનના પિતામહ જે આઈન્સ્ટાઈન થઈ ગયા, એમણે પણ કહ્યું છે એક ઠેકાણે, ડુ નોટ એક્સપેક્ટ એનીથિંગ ફ્રોમ એનીબડી. કોઈ પાસેથી કશીએ અપેક્ષા રાખવી નહીં. તમે અપેક્ષા રાખો છો એ જ બહુ મોટામાં મોટો નુકસાન છે. તમે તમારા અંદર રહેલા જે સત્વને ખોઈ બેસો છો જ્યારે તમે બીજા વ્યક્તિ પાસેથી અપેક્ષા રાખો છો. આઠમા નંબરની અંદર કહે છે, સંગ માત્ર બંધન સમજવો. જે સંગ થયો છે, ચાહે તે માતા પિતા સાથેનો હોય, ચાહે તે પતિ પત્ની સાથેનો હોય, ચાહે તે પુત્ર કે મા બાપ અને સંતાનોનો હોય, કોઈનો પણ હોય, એ બધા સંગ માત્ર બંધન સમજવા. કારણ જન્મ્યો ત્યારે જીવ એકલો હતો, મરશે ત્યારે પણ એકલો હશે, સ્વર્ગ કે નરકમાં જશે, પાપ પુણ્યના ફળો એકલાને ભોગવવાના છે. જન્મમાં પણ એકલા, મૃત્યુમાં એકલા, જ્યારે વચ્ચેના જીવનમાં અનેકોનો સંપર્ક થાય છે, અનેકોનો સંગ મળી જ જાય છે. ગાડીમાં ચડીએ છીએ એકલા, સ્ટેશન આવે ત્યારે ઉતરીએ છીએ એકલા, પણ વચ્ચેની મુસાફરીમાં અનેક લોકો સાથે રહેવાનું થાય. આ જીવન એક મુસાફરી છે,
મૃત્યુનું સ્ટેશન આવે એટલે જીવનની ગાડીમાંથી ઉતરવું જ પડે છે. સંગ માત્ર બંધન જેવા સમજવા. એક પત્ની પતિને પૂછી રહી છે, બપોરના જમે છે ત્યારે, સાંજે શું જમશો? હવે પત્નીઓની ટેવ જ એવી હોય, એ બપોરના આપણે જમતા હોઈએ ને ત્યારે જ પૂછે પેલી કે સાંજે શું જાય, પણ અત્યારનું તો જમવા દે, એનું શું? તો પત્ની એને પૂછે છે, ભાઈ કે સાંજે શું જમશો? ત્યારે પતિ કહે છે, અત્યારનું જમવા નહીં, અત્યારથી તૈયારી કરવી પડે અમને, તમને કાંઈ ખબર ના પડે, સાંજે શું જમશો બોલો. તો એ કે કામ કર, આજે મારવાડી દાલ બાટી બનાવો, જરા મજા આવી જાય સાંજે. એ કે ના ના, એની તૈયારી નથી આપણી પાસે અત્યારના, બીજું કંઈક બોલો. એક કામ કર, દાળ ઢોકળી બનાવો, આપણી જૂની ને જાણીતી. ના ના, દાળ ઢોકળી છોકરાઓને પસંદ નથી. એક કામ કર, બાજરાના રોટલા બનાવો. ના ના, બાજરાનો લોટ ખતમ થઈ ગયો છે, ઘરમાં છે નહીં અત્યારના. તો પછી એક કામ કર, ખીચડી ને કઢી બનાવો. કે ના ના, ખીચડી કઢીનો મૂળ નથી આજે મને. તો પછી પત્ની સામે થી કહે છે, વઘારેલા ભાત ખાશો? પેલો આંખો લાલ કરીને કહે છે, તું તને તારું ધારેલું જ હતું બધું, તો પૂછે જ શા માટે મને? એમ જગતમાં છે ને, બધું ધારેલું છે, બધું નિશ્ચિત છે. આપણે ખોટા ફાફા મારીએ છીએ, અને ત્યારે જ આવા જ્ઞાની પુરુષોના વચનો જો આપણને સ્પર્શી જાય તો આપણા આત્માનું કલ્યાણ થઈ જાય. જો આની વાતો આ હિત શિક્ષા સ્વરૂપે આપણે લઈએ, પરમાત્માના વચનોનો નિચોડ કાઢી અને આ મહાપુરુષો સરળ ભાષામાં આપણને સમજાવી જાય છે, એટલે જ કદાચ ઉપાધ્યાયજી મહારાજ આપણને બહુ નિકટ લાગે. બાકીના પેલા બહુ તત્વજ્ઞાન ને એ બધી વાતો તો પછી આવે, પરંતુ અધ્યાત્મનો સાધક જે હોય એના માટે ઉપાધ્યાયજી મહારાજના વચનો બહુ નિકટ, બહુ નજીકના લાગે આપણને. એટલે એના કોઈ પણ ગ્રંથ તમે હાથમાં લ્યો, એમાંથી બહુ આપણને પ્રેક્ટિકલી સમજાય કે આ માણસે બહુ પ્રેક્ટિકલ વાત કરી છે. 9મા નંબરની અંદર કીધું છે, સ્વપ્રશંસાથી અહંકાર કરવો નહીં. સ્વપ્રશંસા થાય ને એટલે બહુ સાવચેત રહેવું પડે, બહુ એટલે બહુ. અને અમે તો બધા જાહેર જીવનમાં રહેવા વાળા હોઈએ ને, એ લોકોને તો બહુ સાવચેત રહેવું પડે. એટલી બધી પ્રશંસાની હાર માળાઓ પહેરાવે, એટલી એટલા વખાણ કરે, એટલી અનુમોદનાઓ જાહેરમાં થાય, અને થોડો છે ને વ્યક્તિ પછી ફૂલાઈ જાય કે ના ના, અંદર આપણે એમ ભલે પછી કહીએ કે ના ના, અમે તો કઈ નથી. કોઈ પ્રશંસા કરતી હોય, કરતો હોય વ્યક્તિ આપણું, કોઈ પ્રશંસા ક્યાંથી થતી હોય, તો આપણે તો એમ માથું નીચું કરી ના ના, અમે તો કઈ નથી. પણ મનમાં તો એમ થતું હોય કે ના ના, 5 મિનિટ વધારે ચાલે તો સારું. એટલે સ્વપ્રશંસાથી વ્યક્તિ અહંકારને પોષે છે. સ્વપ્રશંસાથી સાધકે હંમેશા અંતર્મુખ રહેવું, થતું હોય થવા દેવું, પણ એનાથી ફૂલાવવું નહીં. એ એક બહુ મોટી વાત છે જે આપણા મહાન આ જ્ઞાની પુરુષોએ કહ્યું. આજે 9 હિત શિક્ષાઓ આપણે લીધી છે. ક્રમ પ્રમાણે હું એકવાર કહી દઉં છું કે આપણે શું અભ્યાસ કર્યું આજે, અને કઈ કઈ હિત શિક્ષા આપણા માટે કલ્યાણકારી જ છે બધી, પરંતુ જે મુખ્ય છે એમાં સૌથી પ્રથમ, વિશ્વમાં કોઈ પણ નિંદા કરવાને લાયક નથી, બરોબર છે. એના પછી બીજા નંબરમાં કહે છે, પાપીઓ પર પણ ભવસ્થિતિનો વિચાર કરવો. ત્રીજા નંબરની અંદર કહે છે, ગુણીજનોનું બહુમાન કરવું. ચોથા નંબરની અંદર કહે છે, થોડા પણ ગુણ પર પ્રેમ કરવો. પાંચમા નંબરમાં, બાળક પાસેથી પણ હિતકારી ચીજ સ્વીકાર કરવી. છઠ્ઠા નંબરમાં, દુર્જનના બકવાસથી ગુસ્સે થવું નહીં. સાતમા નંબરના, બીજાની આશા રાખવી નહીં. આઠમા નંબરમાં, સંગ માત્ર બંધન જેવો જાણવો. અને 9મા નંબરની અંદર, સ્વપ્રશંસાથી અહંકાર ઉત્પન્ન થાય છે, એટલે સ્વપ્રશંસાથી અહંકાર કરવો નહીં. ધ્યાન રાખવાનું છે આ બધાનું. એટલે આ વાતો આજે આપણે 29માંથી 9 શિખામણો આપણે જોઈ, આવતીકાલ બાકીની 20 શિખામણો ઉપર આપણે જોઈશું. આવા મહાન પુરુષના વચનો આપણા સુધી પહોંચાડનાર આ તમામ નિકટના જ્ઞાની પુરુષો પણ બહુ જ કામ કરી રહ્યા છે. વર્તમાનમાં પણ મહોપાધ્યાય યશો વિજયજી મહારાજ, વિનય વિજયજી મહારાજ આદિ જે એમણે મહેનત કરી છે,
300 વર્ષ બાદ પણ આજે જીવંત રાખવાનું કામ આજના આ અનેક મહાપુરુષો પૈકી કલાપૂર્ણેશ્વરી મહારાજને પણ હું અહીંથી યાદ કરી અધ્યાત્મ યોગી કલાપૂર્ણેશ્વરી મહારાજા સાહેબ જેમણે લલિત વિસ્તરા પછી અધ્યાત્મ કોશ અધ્યાત્મ સાર પછી યશો વિજયજી મહારાજ વિનય વિજયજી મહારાજ આનંદજી મહારાજ જ્ઞાન વિમલ સુરી મહારાજ કેટલાય જ્ઞાની પુરુષો જે ભૂતકાળની અંદર થઈ ગયા એ બધાએ જ્ઞાની પુરુષોના તમામ વિચારોનું મનોમંથન કરીને આપણા સુધી આ વ્યાખ્યાનો પહોંચાડ્યા છે તો એ વ્યાખ્યાનોમાંથી ઉદ્ભૂત કરી એબસ્ટ્રેક્ટ કરી જે જે પ્રેક્ટિકલી પોસિબલ છે આ બધું આપણે કરી શકીએ છીએ આમાં ક્યાંય એક રૂપિયાનો ખર્ચો કરવાનો નથી ક્યાંય પણ એટલે ખાસ આ બધું આપણે કરીએ આ 29 હિત શિક્ષાઓ જીવનની અંદર અપનાવીએ અને વધારેમાં વધારે આપણા આત્માનું કલ્યાણ આપણે આ જ ભવની અંદર સાધી લઈએ કારણ હવે વધારે ભવો કરવા નથી એવી માંગણી પરમાત્મા પાસે દરરોજ કરતા જઈએ તો આ હિત શિક્ષાઓ સાધક માટે કલ્યાણકારી છે તો આવો આ આગળ વધારીશું આપણે વિશેષ કંઈ કહેવાનું જય જીનેન્દ્ર પ્રણામ અર્ષભાઈ મહોપાધ્યાય અશોક વિજયજીના ગ્રંથ ઉપર આધારિત અધ્યાત્મ કલાપૂર્ણેશ્વરી મહારાજે જે ઉપદેશ દ્વારા ગ્રંથની શિક્ષા માટે આપણે જે ઉપદેશ આપ્યો એ માટે ખૂબ ખૂબ અમે તમારા આભાર માનીએ છીએ સર્વ તપસ્વીઓ સાથામાં હશે અને કાલનો પ્રોગ્રામ રાબેતા મુજબ સવારમાં પ્રવચન આ એક વાત કરવી છે અવાજ આવે છે મારો હા બરાબર છે આવતીકાલ સવારના નમસ્કાર મહામંત્રની સાધના કરવાની છે એટલે જો શક્ય હોય તો બધા જ વ્હાઈટ સફેદ વસ્ત્રો ધારણ કરી અને આપના જે પણ ત્યાં પહોંચી શકતા હો આપ જેટલા પણ જેટલાને તમે એલાઉડ કર્યા હોય મને ખબર નથી જે નીતિ નિયમ હોય તમારા એ પ્રમાણે જેટલા લોકો ત્યાં આવતા હોય એક સંગાથે જ્યાં બેસવાના હો આપ વ્યાખ્યાન માટે અથવા તો આ આરાધના માટે તો તે વખતે બધા જ ત્યાં બેસજો સિદ્ધ ચક્રનું યંત્ર પણ એમ જ રાખજો એની સામે જ જ્યાં તમે સિદ્ધ ચક્રની આરાધના કરો છો એની સામે જ પૂજ્ય પન્યાસજી મહારાજ ભદ્રંકર વિજયજી મહારાજ જેમણે 55 કરોડ નવકાર મહામંત્રની સાધના કરી હતી પોતાના જીવનમાં એવા ભદ્રંકર વિજયજી મહારાજાએ જે રીતે ભાષ્ય જાપ ઉપાંશુ જાપ માનસ જાપ અજપા જાપ કઈ રીતે એ જાપની આરાધનાઓ કરવી એના ઉપર થોડુંક હું પ્રકાશ પાડીશ એટલે તે વખતે શક્ય હોય તો વ્હાઈટ વસ્ત્રો વ્હાઈટ એન્ડ વ્હાઈટ પહેરીને તમે ત્યાં પધારો તો વધારે ઉત્તમ આનું આખું ડિવાઇન એક એનર્જી પ્રાપ્ત થશે બધાને તો શક્ય હોય તો આ કલરનો બહુ ઇમ્પોર્ટન્સ છે વ્હાઈટ કલર પહેરજો એવી મારી બધાને વિનંતી છે જય જયેન્દ્ર પ્રણામ હવે આપ મંગલાચરણ હાજી મંગલમ ભગવાન વીરો મંગલમ ગૌતમ પ્રભુ મંગલમ સ્થુલિભદ્રાદ્યા જૈન ધર્મોસ્સુ મંગલમ સર્વારિષ્ટ પ્રણાશાય સર્વાભિષ્ટાર્થ દાયિને સર્વલબ્ધિનિ ધાનાય શ્રી ગૌતમ સ્વામીને નમઃ અંગૂઠે અમૃત વસે લબ્ધિ તણા ભંડાર શ્રી ગુરુ ગૌતમ સમરીય વાંચિત ફલદાતાર ઉપસર્ગાઃ ક્ષેમ્યંતિ છિદ્યંતે વિઘ્નવલ્લય મનઃ પ્રસન્નતામેતિ પૂજ્યમાને જિનેશ્વરે સર્વમંગલમાંગલ્યં સર્વકલ્યાણકારણં પ્રધાનં સર્વધર્માણાં જૈનમ જયતિ શાસનમ બોલો શ્રી મહાવીર સ્વામી ભગવાન કી જય આભાર